ને વાત હવે નશાના કાળા કારોબારની। વડોદરામાં એસઓજી દ્વારા મેડિકલ સ્ટોરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે। આયુર્વેદિક કફ સિરપના નમૂના લેવામાં આવ્યા। કફ સિરપના નમૂના એફએસએલમાં મોકલવામાં આવશે। રાવપુરા સહિતના જુદા જુદા મેડિકલ સ્ટોરમાં પણ તપાસ કરાઈ છે। કફ સિરપનો નશાખોરો ઉપયોગ કરતા હોવાની ચકાસણી કરવામાં આવી। મહત્વનું છે કે શહેરમાં જાણીતી આયુર્વેદિક કંપનીઓની કફ સિરપનો ગેરકાયદેસર રીતે નશો કરવા માટે ઉપયોગમાં કરવામાં આવે છે। હાલ તો કફ સિરપ અંગેની મંજૂરી તથા અન્ય નિયમોની ચકાસણી પણ કરવામાં આવશે। તો એફએસએલ રિપોર્ટ બાદ એસઓજી દ્વારા આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે।